ગુરુ કોણ? ગુરુનું કાર્યનું ડૉક્ટર માનસીએ આટલા વખાણ કર્યા. So beautifully, how blessings, comforts, instructions with clarity, motivating, so many things. Guru kaun? Guru, opposite of Guru, Laghu. Laghu, light, Guru, heavy, Gujarati. So Guru કોણ? તમારા અંદરની લઘુતા જે દૂર કરે તે. તમારી અંદરની નબળાઈઓ, લઘુતા દૂર કરે તે ગુરુ. He has to do his and yours, so he has to be heavy. Greater, I mean. More you introspect, atmanirikshan karo, you tend to get little negative. You are unhappy with yourself, you are tired of yourself, right or wrong. It's because introspection only, your focus is on your lapse, your negativities, your unawareness, your faults, your weaknesses. અને બધી એક સાથે તમે જુઓ તો થોડું તો મૂડ ડાઉન થવાનું ને, રાઈટ? એ નેગેટિવિટીને જે ખંડિત કરે તે ગુરુ. જે વધારે તે ગુરુ નહીં, એ તો શત્રુ. એ તો શત્રુ જે વધારે અંદરની વીકનેસ. પણ જે વીકનેસને ખંડિત કરે, હવે થોડું એક્શન પરથી શીખી લો. હા, ખંડિત પરથી. હા, ડિસ્ટ્રોય, એનાઇલેટ, જે બી બોલવું હોય તે. તો ખંડિત કરે તે ગુરુ. સો બ્યુટિફુલ. અત્યાર સુધી જે આપણો અહંકાર વધારે, આપણા સ્વચ્છંદમાં સાથ આપે, આપની ઈચ્છાઓ પૂરી કરવામાં સાથ આપે, એને તમે મિત્ર માનશો. પણ આ કોઈક જુદા જ મિત્ર છે. You love him, but you know he will not support your wrongs. And still you love him. Rather respect him, revere him. ટકોર થાય, આ થાય, ત્યારે આવા સાચા મિત્ર ઉપર જેને વિરોધ ભાવ જાગે, એનો અહંકાર તીવ્ર માત્રામાં છે. ભલે ક્યારેક હોય, પણ એનો અહંકાર તીવ્ર માત્રામાં છે. કારણ સાચા મિત્ર પ્રત્યે જો વિરોધ હોય, he is not going to support your અહંકાર and સ્વચન. And you have to be ready for that before taking his refuge or before associating with him. He will not support your false beliefs, your false desires, your ego. એના માટે એક બીજા ક્રાઉડમાં જવાની જરૂર છે, જ્યાં તમારા ફ્રેન્ડ્સ હોય, મિત્રો હોય, જે તમારામાં વાહ વાહ કર્યા કરે. આ નથી જ કરવાના. એટલે એ તો ફર્સ્ટ સ્ટેપ પર તમને ભાન હોવું જોઈએ કે યુ આર ગોઈંગ ટુ ગેટ અ શત્રુ એન્ડ અ મિત્ર. શત્રુ એક્સટર્નલી, મિત્ર ઇન્ટરનલી. નાવ યુ વોન્ટ ટુ ટેક રેફ્યુજ. તો જ્યારે આત્મકલ્યાણનો વિચાર આવે એટલે કે આ જ કરવું જોઈશે, બિકોઝ મારા અહંકારને સાથ આપીને તો અહંકાર તીવ્ર બને. અહંકારની તીવ્રતા કરો, નિત્યક્રમ કરો, તપસ્યા કરો, જ્ઞાન ધ્યાન કરો, સત્સંગ કરો, પણ તમારો કસાય તીવ્ર છે. ગુરુ તે કે જેના સાનિધ્યમાં ચીજો સહજ, એફર્ટલેસલી બદલાય. કેટલી જૂની આપણી ટેવો હોય ને બધું, અને આપણે લાગે કે આને તો વર્ષો લાગશે આ સ્ટ્રોંગ હેબિટને ચેન્જ કરવા. ઇઝીલી, એફર્ટલેસલી. હાઉ એફર્ટલેસલી? તો કે યુ જસ્ટ લાઇટ અ લેમ્પ and now put effort to destroy darkness. You will feel you have not put any effort to destroy darkness. I just loved him
and that was no effort at all, because love doesn't come with effort, right? જેટલી બુદ્ધિ વાપરો એટલું લવ નથી. So that was effortlessly, and because of love the strong habits vanished. That is also effortlessly. આમાં એફર્ટ ખબર નથી પડતી, આમાં એફર્ટ આપવી પડતી નથી. થોડું ગુરુ પૂર્ણિમા જેવું લાગે છે. કેટલી વખત છે ને એક ખરાબ માણસને જોઈને આપણે એમ બોલી દેતા હોઈએ છીએ કલિયુગ છે. એક જ ખરાબ માણસ, somebody cheated you in love or money or anything, and it's કલિયુગ છે. એકને જોતા કલિયુગ દેખાય, એ એકને બાકાત કરતા સતયુગ દેખાય. પણ I want to say, એક જ એવાને જોતા તમને યુગ સતયુગ લાગે એ ગુરુ. એક જ જુઓ તમે, પણ એને જોઈને લાગે કે સતયુગ છે, ચોથો આરો છે, એક જ છે એવા. પણ એની પ્રેઝન્સ એટલી બધી સ્ટ્રોંગ છે કે એ એકને જોતા your feelings, your judgment regarding yug changes from Kaliyug to Satyug, from 5th ara to 4th ara. એક જ. અને બંને સેન્ટિમેન્ટ્સ એક જ ખરાબ માને છે, ઘોર કલિયુગ આવી ગયો છે. Just one person has wronged, and it be your judgment, your viewpoint, and you feel કલિયુગ. પણ એકને જ જોતા તમને એમ લાગે કે સતયુગ છે, એ છે સત્પુરુષ, સદગુરુ. મેં કીધું મા બાપ તે કે બાળકના જન્મ પહેલાં એના સુખ દુઃખની ચિંતા કરે. ડ્યુરિંગ ધ પ્રેગ્નન્સી ઓલ્સો સુખ દુઃખની ચિંતા કરે, બાળકને શું ફાવે ના ફાવે, આ તે વગેરે. તો એ પેરેન્ટ જ કરી શકે કે હજી જન્મ્યું નથી ને એના સુખ દુઃખની ચિંતા. ગુરુ તે કે જે પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર ત્રણે એ આવે એની પહેલાં એ કેવી રીતે જીવવાનું એની બી ચિંતા કરે, અને જન્મ તેના અલ્પ જ રહે એવી એના સુખની ચિંતા કરે તે ગુરુ. સો દરરોજ બોલીએ જ છે ને આપણે, ગુરુજન પુઆ પરથ કર્ણમ છે, જય વિરાય સ્તોત્રમાં. ગુરુજન પુઆ એટલે શું? સાથે પૌવા ખાવાના. ગુરુજન પુઆ એટલે ગુરુજનની પૂજા. Gurujan, because Indian traditions say first guru is the parents, પછી academic guru, vidya guru, kala guru, adhyatmic guru, diksha guru, many gurus. So Gurujan, the one who gives you diksha, or the one who gives you adhyatmic bodh, or one who teaches you any talents, musical instruments or anything. બીજી કોઈ વિદ્યા હોય, Arabic શીખવું હોય કેવું. So the one who teaches you is in the position of a guru. And the first gurus are your parents, because they teach you how to walk and talk and eat and drink. Think nahi, think to guru samjhaave. That's the only thing even they are learning. But walk, talk, everything. So whoever teaches is guru. So Guru Janpua. But of course we over here, our context ma, we want to say Guru Janpua. Ava upkari Sadguruni puja. Puja એટલે how? But I am a સ્થાનકવાસી. But આ તો ગંધર્વ ભગવાન રચિત છે ને જય વિરાય. તો એ તો સ્વીકાર કરવાનો જ રહ્યો. પણ we don't do that પૂજા ચંદનથી અને આનાથી અષ્ટપ્રકારી કે No, Guru Jana Puaya means puja, means Vinay. Guru ni seva, Guru no Vinay. What is Vinay? Hello? Evo marg Vinay tano. So Vinay. So of course English ma bolo to evo marg Vinay tayo, path of humility. બટ હમણાં હું જે શાસ્ત્ર અભ્યાસ કરું છું એમાં એક એટલી સરસ વ્યાખ્યા આવી. ખાલી આ એક જ લાઈન હતી વિનયની, બહુ સુંદર. જેનાથી એમની એટલે કે ગુરુની પૂજ્યતા
અને ઉત્તમતા પ્રગટ થાય એવો વ્યવહાર તે વિનય. મંત્રની જેમ ચોંટી ગયું છે મારે. સી વી ન્યૂ ધીસ, નથિંગ ન્યૂ બટ સો બ્યુટિફુલી એક્સપ્રેસ. તમારો એ જે વ્યવહારથી તેમની ગુરુની પૂજ્યતા અને ઉત્તમતા પ્રગટ થાય એવો જે વ્યવહાર, બિહેવિયર ઇઝ કોલ્ડ પાથ ઓફ હ્યુમિલિટી, વિનય, ઓર વર્ચ્યુ ઓફ હ્યુમિલિટી, વિનય. હું હજી 25-50 વાર રિપીટ કરું તો બી ધરાઈશ નહીં. તમે કંટાળી જશો એટલે આઈ એમ ગોઈંગ અહેડ. સો બ્યુટિફુલી, વોટ એવર યુ થિંક, વોટ એવર યુ ટોક, વોટ એવર યુ ડુ, એનાથી એમની ઉત્તમતા અને પૂજ્યતા પ્રગટ થાય. જરાક સેમ કે ઉતરતું થાય તો એ અવિનય છે. પરમ વિનય કૃપાલદેવનો તો શબ્દ છે ને, એટલે પરમ વિનય ન હોય એને અવિનય. ધેર ઇઝ નોટ સામાન્ય વિનય. There is nothing like samanya vinay. Either param vinay, because that is, આ પરમ વિનય છે તો એ નહીં હોય તે બધું અવિનય. 0 પ્લસ નેગેટિવ એમ નથી. ઇટ્સ ઇધર પરમ વિનય ઓર નો વિનય. પછી ઓફકોર્સ તીવ્રતામાં તો ફેર હોય, ઇન્ટેન્શનલ, નોન ઇન્ટેન્શનલ વગેરે. સો આઈ એમ નોટ ગોઈંગ ઇન ટુ ધેટ. સિમ્પલ એઝ ધેટ. ગુરુ દેખાય એની સાથે ઊભા થઈ જવું. સો યુ આર ડુઈંગ ઇટ, એવું નથી. પણ હાઉ ઇમ્પોર્ટન્ટ ઇટ ઇઝ, બિકોઝ તમારો, લેટ મી યુઝ ધેટ વર્ડ ઓનલી, નોકર. શેઠ ઘરે જેવા આવે એટલે નોકર બેઠો હોય ઊભો થઈ જશે. વાય? બિકોઝ શેઠની ઉત્તમતા પ્રગટ થાય એવો વ્યવહાર દાસનો હોવો જોઈએ. થર્ડ પર્સન જેને કાંઈ ખબર નથી એને ખબર પડે કે આનાથી બહુ મોટો માણસ આવ્યો છે, કારણ કે આ ઊભો થઈ ગયો. તારા ઊભા થવાથી એમની શું સેવા થવાની છે? શું ફાયદો થવાનો છે? કશો જ નહીં. તો પછી ફાયદો જ નથી થતો, કોઈ સેવા જ નથી થતી તારા ઊભા થવાથી, તો ઊભા કેમ થવાનું? ફોર ધીસ એમની ઉત્તમતા પ્રગટ થાય. તમારો તો ભાવ હોય, પ્રેમ ભાવ, વિનય ભાવ, વોટ એવર, પણ એમનો ઉત્તમતા પ્રગટ થાય એ લક્ષ્યથી આ બધા, તમે નોર્મ્સ કહો તો નોર્મ્સ, ડિસિપ્લિન કહો તો ડિસિપ્લિન. બટ if you understand the ritual, you will realize it's nothing to do, you feel like that. If you have understood Guru Mahima, you feel like that. એટલે ઊભા થવું, સામે જવું, આમ કરીને ઊભા નહીં રહેવાનું, સામે જવું, તો સ્લાઇડ સામે જવું, પછી બેસતા હોય તો આસન પાથરવું, પછી સારા સંબોધનથી બિરાજો, પધારો, શ્રદ્ધા સે હસ્તકમલ. આવું તો બધું આપણે બહુ ઓછું સાંભળ્યું હતું. ચરણ કમલ એક સાંભળ્યું હતું, મેક્સિમમ મુખ કમલ સાંભળેલું, હવે હસ્તકમલ. સો ઓલ ધીસ ઇઝ ફોર પૂજ્યતા પ્રગટ કરવાનો વ્યવહાર. આ વચન વ્યવહાર છે. એનાથી એને શું ફાયદો થાય, પહેલાંને શું ફાયદો થાય, પણ સાંભળનારને થાય કે ધીસ ઇઝ ફોર સમવન હુ ઇઝ વેરી ગ્રેટ. ધીઝ વર્ડ્સ સિગ્નિફાઈઝ ધીસ. ગુરુ બોલતા હોય ત્યારે વચમાં ન બોલાય. આપણો શિષ્ય જો વચમાં કાંઈ બોલતો નથી, ધ મોમેન્ટ that impatience means you don't have vinay. જે બી શંકા હોય કે ઇન્ફોર્મેશન શેર કરવાનું, એનીથિંગ, કંઈક સંદેહ હોય કોઈ ચીજમાં કે આમ છે કે આમ છે કે, પણ ગુરુ ફૂલ સ્ટોપ મૂકે પછી થોડો પોઝ કરી પછી તમારે હે ગુરુજી, હે પ્રભુજી કરીને સ્ટાર્ટ કરવાનું. પણ જો સાથે કોઈ બી સેન્ટેન્સ બોલાયો તો એ અવિનય છે. તો આપણે થાય કે આ બધું કેવી રીતે યાદ રાખશું? બધું યાદ જ નથી રાખવાનું. એની ગ્રેટનેસ એટલી બધી હૃદયમાં હોય કે ધીસ હેપન્સ વિધાઉટ થિંકિંગ. પણ એટલો જ જો અવિનય, અહંકાર ને સ્વચ્છંદ વધ્યો હોય તો વિધાઉટ થિંકિંગ યુ વિલ ઇન્ટરપ્ટ ઓલ્સો. ધ મોમેન્ટ એ ગ્રેટનેસ, એ ગ્રેટ પૂજ્ય ભાવ, ગુરુ તો શિષ્યના વ્યવહાર પરથી એનું અંતઃકરણ માપે. ખાલી મતિ જ્ઞાનની જરૂર છે એમાં, અને શુદ્ધ જ્ઞાન. અવધિ જ્ઞાનની જરૂર નથી, મનપરવ જ્ઞાની ને કેવળ જ્ઞાનની પણ જરૂર નથી. એના બોડી લેંગ્વેજથી, એના બિહેવિયરથી
અંદર કેટલું સ્થાન ઘટી ગયું છે કે વધી ગયું છે એ ખબર પડશે. આ કૃપાળુદેવની કૃપાથી મને તો એટલું સેટ થયું કે યુ આસ્ક એની ઓફ માય વિદ્યા ગુરુ, આધ્યાત્મિક ગુરુ, આઈ એમ નોટ સેઇંગ બીકોઝ આઈ ઓલ્સો ફીલ કે આઈ એમ નોટ ટોટલી ધ વિનય વન ધ વે ધ શાસ્ત્ર વોન્ટ્સ. પણ યુ આસ્ક માય હિન્દી ટીચરનો ઇન્ટરવ્યૂ લીધેલો, ખબર છે પહેલાં એમાં અનમૂડ મૂવરમાં હિન્દી ટીચર. કખ ગગ નથી આવડતું હવે મને હિન્દીનું, પણ તે વખત તો એને કે રાકેશ કા વિનય, અને મેં કીધું નથિંગ ગ્રેટ બીકોઝ માય ગુરુ હેઝ ટોટ ધીસ, માય સ્ક્રિપ્ચર્સ હેવ સેટ ધીસ, એક્સપ્લેન ધીસ. વિનય ધર્મનું મૂળ છે, એ નથી તો કોઈ ગુણ જ ટકવાના નહીં, બધા થોડા થોડા ટાઈમે રહેશે ને પાછા ચાલ્યા. તારો યશ ટકવાનો નહીં, તારી પુણ્યાય ટકવાની નહીં, કશું જ નહીં. સો છે બધી આઉટવર્ડ બિહેવિયર. આમ જો ઊભા થવું, વચમાં ન બોલવું, આમ કેવી નાની નાની ચીજ. આપણે તો આત્મજ્ઞાન માટે નીકળે ને આવું બધું નાનું નાનું કરવાનું નહીં. આવું થાય, આવું નથી થતું મીન્સ સમથિંગ ઇઝ રોંગ વિથ ઇટ. બસ યુ શુડ નોટ રિમેમ્બર. સો 1 2 તમે લખ્યું છે, 1 આસન પાથરવાનું, 2 આમ કરવાનું, કેન્સલ ઓલ. This all should be effortless. It is just to check કે અંદર આપણા મહિમામાં ફરક પડ્યો કે નહીં, વધતા ક્રમે છે કે ઉતરતા ક્રમે છે. ચાન્સ મળે તો ચંપી કરવાની, પગ દબાવવાના, ઓફકોર્સ જેન્ડર વિવેક તો રાખવાનો, પણ તરત જ એ કરવું. કેમ? એમને દુખે છે એટલે નહીં, મારી લઘુતા પ્રગટ થાય છે આમ કરવામાં, અર્થાત તમારી પૂજ્યતા પ્રગટ થાય છે એટલે કરવાનું. સો દેર ઇઝ નો ક્વેશ્ચન કે દુખે છે તો દબાવી દો. અમે તો નાના હતા તારા આમ જ શીખ્યા હતા. મમ્મા મને આ જ શીખવ્યું કે ગુરુ વંદના કરવા અમને ઉપાશ્રય મોકલતા તો તરત જ વંદન કરી એમ કે તમે તો પૂરી જાતિના છો, તમારે તો પગ જ પકડીને દબાવવાનું જ સ્ટાર્ટ કરવાનું. એ 3 વાર રોકે પછી જ અટકવાનું. ધીસ વોઝ ટોટ ટુ અસ. સો હું તો એમ જ ઓલવેઝ એમ જ કરતો, અને એનાથી આપણી લઘુતા પ્રગટ. હા, પણ વિવેક બધો રાખો, હાથ સાફ હોવા જોઈએ. સી આઈ હેવ નેવર કિસ્ડ બીકોઝ મારી લાલ એમના શરીરને અડે એના જેવું મોટું પાપ શું? જ્યારે જૈન ધર્મ મુક્કોશ પહેરીને શ્વાસ અડવા ના જોઈએ એમ કે, તો હું મારું જો થૂ કરું, લવ યુ કીપ ઇટ વિધિન યોર હાર્ટ. પીપલ હેવ અ હેબિટ ચરણ કમલને આમ પગે લાગે ત્યારે કિસ કરે, બટ આઈ હેવ નેવર ડન. મેં કીધું કરવું હોય તો હું 3 ફૂટ દૂરની જમીનને કરી દઈશ, પણ તમારા અંગને હું ડિસ્ટર્બ નહીં કરું, હું એ નહીં કરું. સી ધીસ અગેન ઇઝ કે એ મેજેસ્ટિક છે એવો વ્યવહાર હોવો જોઈએ, તમારા લેવલનો નથી. એ વ્યવહારને વિનય વ્યવહાર કીધું છે, બીજું કાંઈ મોટી વાત નથી. એક જ ચીજ બધામાં આવશે, એમની પૂજ્યતા ને તારી લઘુતા પ્રગટ થાય તેવો વ્યવહાર, તે વિનય. એમની ગ્રેટનેસ પ્રગટ થાય તેવો વ્યવહાર, તે સો બ્યુટિફુલ. વારંવાર એમનો યશ, એમનું ગૌરવ, ગ્લોરી વધે એવું બોલ્યા કરવું. કૃતજ્ઞતાવાળા વચનો બોલો, બધું આપણી કૃપાથી થયું, બધું આપણી. ઉપકારોનું સ્મરણ અને વારંવાર કથન. ઉપકારોનું સ્મરણ યાદ કરવા અને વારંવાર કહેતા જવું. હવે એમને તો બધું ખબર જ છે ને, એ ખબર જ છે, એને બી ખબર, તને બી ખબર, આખી દુનિયાને ખબર છે. પરંતુ એનાથી એમની પૂજ્યતા પ્રગટ થાય, તારી લઘુતા પ્રગટ થાય એવો વ્યવહાર. તે નહીં તો દરરોજ આપણે કેમ ઓહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર. એકવાર જીવનમાં કહી દીધું આપ કરુણાના દરિયા છો. સિંધુ એટલે દરિયો, સમુદ્ર. આપ કરુણા ઓશન ઓફ કમ્પેશન છો. એવરી ડે ટ્વાઇસ મિનિમમ, સવારના દેવવંદન પર, સાંજના દેવવંદનમાં. કેમ ઘડી ઘડી બોલે? વારંવાર ઉપકારોનું કથન કરવું. સ્મરણ તો સતત જ હોવું જોઈએ, કથન કરવું એ વિનય વ્યવહાર છે. કેટલી સુંદર રીતે જ્ઞાનીઓ પ્રગટ કર્યું કે આમ કરવાનું નથી, આમ થતું હોવું જોઈએ. જો તારામાં ભક્તિ હોય, ગુરુજન પુઆ, અને નહીં હોય તો માંગ જય વિરાયમાં. જય વિરાય જગ ગુરુ, હે વિતરાગ ભગવાન, હે ગુરુદેવ, હું એ જગત ગુરુ તમારી પાસે
આપના પ્રભાવે મને આ 13 ચીજ હો, એમાંનું એક હું તો જસ્ટ સ્મરણ કરું છું. ગુરુજનો પોવા, કદી નિંદા ના કરવી. ત્યાં સુધી એટલું સુંદર વચન હતું. આઈ વોઝ શોક્ડ, આઈ વોઝ લાફિંગ. કોઈ દિવસ શાસ્ત્રમાં તો હસો આવે. એમાં એમ લખ્યું હતું, જો તારા ગુરુનો ઉગ્ર સ્વભાવ હોય તો તારે સહન શક્તિ વધારવી, પણ નિંદા ના કરવી. ઉગ્રતાથી કોઈ ટકોર હોય કેવી રીતે ઉગ્ર, તો અરે ડોક્યુમેન્ટેડ કરવું આવી વાત, યુ નો, ઇટ્સ સો બ્યુટીફુલ કે એ હોય તો તારો વિનય એમ કહે છે કે તું તારી સહન શક્તિ વધે, તું અકળાઈ નહીં જા, ઇરિટેટ નહીં થા, ફ્રસ્ટ્રેટ નહીં થા, નિંદા કરવા ન લાગ, પણ તારી શક્તિ વધાર. બિકોઝ ધીસ ઇઝ અગેન યોર ઓપિનિયન, યોર આઈડિયોલોજી. આમ કહેવું જોઈએ, આમ કરવું જોઈએ, એ કશું જ માનવાના નથી. બિકોઝ એ ગુરુ છે, તારા શિષ્ય નથી. તારા શિષ્ય હોત તો માનતે. તારે નક્કી કરવાનું તારે શિષ્ય રહેવું કે ન રહેવું, વર્ધી શિષ્ય રહેવું કે ન રહેવું. પણ હી વિલ નોટ ગો અકોર્ડિંગ ટુ યોર વિમ્સ એન્ડ ફેન્સ, યોર ડિઝાયર્સ ઓર યોર કોન્સેપ્ટ્સ ઓર યોર સ્ટ્રોંગ ઓપિનિયન્સ. સો ધીસ ઇઝ અગેન એટલે સહન શક્તિ વધારવી, એને વિનય કીધું. પણ મેં 2 વાર વાંચ્યું, મને સમજાયું નહીં ફર્સ્ટ ટાઈમમાં કે ઉગ્ર સ્વભાવ એટલે શું. તો ઓફકોર્સ એટલે ટકોર વખતની વાત, પરિચયના વખતની વાત હશે એમ સમજીને કે વારંવાર હવે કોઈ કેરલેસ રહેતું હોય, વારંવાર ભૂલી જતો હોય, તો ગુરુ ઉગ્ર રીતે ટકોર કરે તો તારે સહન શક્તિ વધારવાની. અને એ સહન શક્તિ વધારે તો એ વિનય ધર્મ કહેવાય પાછું. એવરીથિંગ સો પ્રેક્ટિકલ, બટ ધીસ હેપન્સ ઇફ યુ હેવ દેટ મહિમા વિધિન. ના હોય તો ચેક કરવા માટે આ 33 આપી છે. ગમે તે પ્રકારે એમની પ્રસન્નતા વધે એવું કરવું એ વિનય છે. શારીરિક, માનસિક પ્રસન્નતા વધે, પ્રસન્નતા ઘટે એવું કરવું એ અવિનય છે. સિમ્પલ. અને એક ચીજ તો આઈ શેર્ડ વિથ સમવન. I was also clapping. Can you imagine laughing and clapping while you are studying scriptures? Oh my God. આ તો જાણે આમ ગઈકાલે લખાયું હોય ને આ ગ્રંથ. આ કેટલા વર્ષમાં કહ્યું, 1600 વર્ષ પહેલાંનો ગ્રંથ છે, લાગે જ નહીં. એમાં એમ લખ્યું, ગુરુથી ઉત્તમ વસ્તુ ન વાપરવાની. યુ ડિડન્ટ અન્ડરસ્ટેન્ડ? ઓકે. So say a guru is using iPhone 10 લાખો. So 10 તો તમે 11 વાપરો તો અવિનય છે. ગુરુ કરતા ઉત્તમ વસ્તુ વાપરવી એ એમનો અવિનય છે. ઓફકોર્સ આ તો ક્લોઝલી એસોસિએટેડ, સતત સાથે રહેતા હોય એવા અંતેવાસી શિષ્ય માટે છે. ઇટ્સ નોટ અ જનરલ વિનય વ્યવહાર. જે સતત સાથે રહેતા હોય તો એનાથી ઉત્તમ. એટલે ગુરુ દાળ વાપરતા હોય તો તું રસ ન વાપરી શકે, કારણ કે એ ઉત્તમ વસ્તુ છે. એમાં એમનું સ્ટેટસ તે લોઅર કરી નાખ્યું. નાઉ ઇઝન્ટ ઇટ સમથિંગ, હવે વિચારીએ તો લાગે કે કોમન સેન્સ છે. And I'm seeing these values because this is actually for Gurujan. So it can be from parents to your Adhyatmic Guru, all. આપણે તો એક જ કરી શકીએ તો એ બહુ છે. But I have witnessed, I was telling someone, I don't know, Mangal Prabhat Lodha, you all know, right? Many times he has come to Yogi Sabhagrah also, what MLA, right? South Bombay. Since 3 terms or 4 terms or something. So he has come many times because he's a Jain. He has high respect for Param Kruparudev also. So sometimes અને મોટા ઓકેઝન તો આવી જાય, પડદા પાછળ જ બેસે ને લેટ આવે ને વહેલા ભાગી જાય.
અને કોઈક વખત આપણે કોઈ સ્ટેજ પર બી બોલાવ્યા છે. સો વેલ્યુઝની વાત કરું છું. This is not something, maybe I came across these words right now, but this is not something very uncommon કે ગુરુથી ઉત્તમ વસ્તુ. એમના જીવનનો નિયમ હતો કે એમના પિતા ફાધર એ જે શૂઝ કે કાર વાપરે એનાથી એના શૂઝ કે કાર ઊંચા ના હોય. So I'm saying this, and I'm not talking of a sadhu and a guru shishya, simply parents. એના ફાધરના જેવા શૂઝ હોય એનાથી એ ઊંચા ના વાપરે. એને ઊંચી જોઈતું હોય તો he would force his father to use that. Only if he uses, he'll use, but not. In fact, first time એમને કંઈ BMW કે I don't remember the exact model. I'm very weak at that. Shiv, I'm very weak at all that. Means after you give me a ride, I ask them કે આ ગાડી કઈ કહેવાય અને આમ કઈ કેટેગરીની કહેવાય ને બધા. Then he explains everything to me. So એમને I'm not sure about BMW, but example લઈ લો. And his father would just not budge. So he did not use it till his father used. એ કે ગુરુ કરતાં ઉત્તમ વસ્તુ વાપરવી એ ગુરુનો અવિનય છે. This is again for a very closely associated, જે સતત 24 કલાક સાથે ને સાથે રહો એના આ બધા વ્યવહાર છે. You cannot make it public for millions of people. Not everybody will go into poverty then and simplicity. That's good actually. તો વંદન ક્યારે કરવું ક્યારે ન કરવું. વેન એવર ગુરુ ઇઝ ઇન મોશન, તમે પંચાંગ નમસ્કાર કરો તો અવિનય. ત્યારે યુ હેવ ટુ ડુ મથેન વંદામી ઓનલી. ઓનલી વેન ગુરુ ઇઝ સીટેડ કેન યુ ડુ પંચાંગ નમસ્કાર. વેન હી ઇઝ ઇન મોશન એ કરો. બિકોઝ તમે પૂરું ન કરો ત્યાં સુધી એને ઊભા રહેવું પડે તો એમની પ્રભુતા પ્રગટ નથી થતી, ઉલટી એમની લઘુતા પ્રગટ થાય. યુ આર ડોમિનેટિંગ his motion. So again અવિનય. So keep this one thing કે જેનાથી એમની પ્રભુતા અને તારી લઘુતા પ્રગટ થાય તેવો વ્યવહાર તે વિનય. અને કૃપાળુદેવી તો કેટલું સુંદર રીતે દશા ન એવી જ્યાં સુધી જીવ લહે નહીં યોગ. યોગ જોગ. Nobody corrected. Because it's not yoga, it is jog. Yog એટલે મળવું, association. Jog એટલે ભળવું, dissolve. એટલે કે આવી દશા ના આવે તો ભલે ને 24 કલાક સાથે રહે, જીવ લહે ના. જોગ. સે એક ગોળ છે. ગોળ એટલે યુ અન્ડરસ્ટેન્ડ ગોળ? પીસ ઓફ જાગરી. કેવું છે એનો ટેસ્ટ શું છે? સ્વીટ. You will find it sweet only when your saliva mixes with the sweetness of the jaggery. That is the moment you will feel the sweetness. That is jog. ગોળ મળવો is યોગ અને લાળ સાથે ભળવું is jog. Clear? યોગ association અને જોગ dissolve, merge, whatever you say. મળવું ભળવું. કેટલું બ્યુટિફુલ. હે પ્રભુ શું ગુરુ જોગો. જો અહીંયા બી જોગ છે. યોગો છે કે જોગો છે? જો અહીંયા બી જોગ. અને ત્યાં કૃપાળુદેવ પણ જોગ લખે છે. અને તમે કહો કે આત્મસિદ્ધિ ઉપરાંત બીજા શાસ્ત્ર વાંચવાની જરૂર છે એમ તમે કહો છો. You have read this, no? You have studied this, no? You have studied જય વિરાય. ત્યાં જોગ છે, અહીંયા બી જોગ છે. દશા ને એવી જ્યાં સુધી જીવ લહે નહીં જોગ. હજી 1 વર્ષ હું લઈ શકું કે આ વાત આ ગ્રંથમાં છે, આ વાત આ ગ્રંથમાં મળશે, આ વાત આ ગ્રંથમાં મળશે અને આ ગ્રંથમાં બધા જ ગ્રંથોનો સાર મળી જશે. Wonderful, isn't it? તબ વૈને સેવના અભવ મકંડા. હે પ્રભુ
તવ્વયના એટલે તારા વચનની સેવા. હું ગુરુ આજ્ઞામાં રહું. સ્વચ્છંદ આવશે, ડિઝાયર્સ આવશે, સેલ્ફ વિલ્ડ બિહેવિયર આવશે, મૂડ્સ આવશે, પણ સંજ્ઞા એન્ડ પ્રજ્ઞા. ઇઝ ઇટ વેરી ડિફિકલ્ટ? સંજ્ઞા એટલે જ્યારે તારી બુદ્ધિ કશાયોને અનુસરે, અકોર્ડિંગ ટુ યોર કશાય એવા થોટ્સ વગેરે આવે તો એને સંજ્ઞા કહેવાય. અને આજ્ઞા આધીન જ્યારે તારી બુદ્ધિ ચાલે એને પ્રજ્ઞા કહેવાય. પ્રજ્ઞા. તવ એને સેવના આભો મખંડા. પ્રભુ મને એવી પ્રજ્ઞા આપજે કે મારી બુદ્ધિ, માય ઇન્ટેલેક્ટ તારી આજ્ઞા પ્રમાણે ચાલે. એટલું બધું આપણે શું સેલ્ફ ડિસીટ જેને કહીએ, મેન્યુપ્લેટ કરીએ, એક્સક્યુઝીસને બરાબર ઇટ ઇઝ ધ નીડ ઓફ ધી આર એમ કરીને કરીએ, પણ પ્રભુ આ બધું સંજ્ઞા કહેવાય. આવું તો જન્મો જન્મ કર્યું છે. પ્રભુ તારી આજ્ઞા તવ્વયન સેવના. લલિત વિસ્તરા ગ્રંથ છે હરિભદ્ર સૂરીનો. એમાં આખા બધા જ ચૈતવંદન સૂત્રના અર્થો છે. મારે તો બહુ ભાવ હતો લેવાનો, પણ આ લોકો ના પાડે કે 1 વર્ષમાં પૂરું નહીં થાય, ન થાય તો પછી લેવાયું જ નહીં. પણ વી કુડ હેવ ટેકન અ પાર્ટ વેન એવર ઇટ ઇઝ પોસિબલ. એમાં એટલી સુંદર સુંદર વ્યાખ્યા. બહુ વર્ષો પહેલાં મેં એકવાર આખો વાંચ્યો હતો અને હમણાં એક પાઠ લીધું છે. એવરી મંથ આઈ ટેક સમથિંગ. તો too busy right now, so I've just taken one chapter. શું સુંદર સુંદર વ્યાખ્યા એની અંદર લલિત વિસ્તરા. તમે કોણ તો કોઈ સમજાશે બી નહીં, એટલું ટફ છે. તમે આજ સમજો તો બસ છે. આમાં બધું જ આવી જાય છે. આટલું બધું વાંચ્યા પછી કહું છું, ઘણું સમજ્યા પછી ને ઘણા ઇક્વેશન્સો ઇરેઝ કરીને ફાઇનલ પ્રોડક્ટ આવીને અહીંયા જોઈએ તો આમ એક જ લાઇનમાં કહી દીધું. મેં તો અરે, જો નિષ્ઠાપૂર્વક આત્મસિદ્ધિ કરી હોત તો 10 વર્ષ વેસ્ટ ન થાત મારા. ધીસ ઇઝ માય અનુભવ. સો વી આર વેરી વેરી ફોર્ચ્યુનેટ. ગુરુ શરણ પ્રાપ્ત કર્યું. જાણે ભવ સમુદ્રમાં એક સદગુરુ શરણ રૂપી ટાપુ, island, something like an oasis in the desert. You are not realizing this is a desert. This whole sansar is a desert because you lack vairagya, you lack the right vision, so you don't feel that you are drowning in the ocean of Bhavsamudra, ocean of transmigration. The bhavs, the moods, the thoughts, the acts, all are just going to drown you in this ocean of transmigration. Any under an island, Sadguru Sharan, Satsang, or you can say oasis in the desert. Because where is your thirst getting quenched here? જે જોઈએ તે તમારી પાસે છે. તો બી desires are like waves. હજી 1 વેવ પૂરું નથી થયું, સેકન્ડ વેવ કમ્સ. વચમાં અડધો કલાકનો ઇન્ટરવલ હોય છે. હજી તો એક ડિઝાયર બીન્સ ટોસ્ટ, શું કહેવાય ટોસ્ટ બીન્સ, શું કહેવાય બીન્સ ઓન ટોસ્ટ કહેવાય. હા, બીન્સ ઓન ટોસ્ટ ખાવું છે જઈને પાછા. તો એક ડિઝાયર પૂરી નહીં થાય તો એના પછી કોક જોઈએ છે, એના પછી આ જોઈએ છે. યુ વિલ રિયલાઇઝ લાઈક વેવ્સ, ઇટ નેવર એન્ડ્સ. થ્રુઆઉટ ધ નાઇટ ઓલ્સો ઇટ્સ ઓન. સવારના ઉઠતાની સાથે કે કોફી બનાવી દો. ડિઝાયર્સ. આ તો ખાલી ફૂડની મેં વાત કરી. નોન સ્ટોપ ડિઝાયર્સ. સો યુ આર ઇન ધ મિડ્સ ઓફ એન ઓશન, અને એમાં તમને એક આઇલેન્ડ મળી જાય. સો ઉદય સદભાગ્ય. આપણે તો હોલી રમતા હોય છે એવરી ટાઈમ. હોલીમાં જેમ રંગ ફેંકીએ તો ઉદય. ચેક સાઇન કરો એટલે પૈસા મળે, રાઈટ? નો, બેલેન્સ હોય તો પૈસા મળે. ચેક સાઇન કરવાથી પૈસા ન મળે. ડિઝાયર કરવાથી સત્સંગ નહીં મળે. પુણ્યની બેલેન્સ જોઈશે, અને પુણ્ય બંધાશે સદગુરુની ભક્તિમાં. મોક્ષ બી સદગુરુની ભક્તિમાં અને પુણ્ય પણ સદગુરુની ભક્તિમાં થાય ઉત્પન્ન. આપણું તો લક્ષ્ય મોક્ષ છે. શુભાશુભ છેદતા. વી ડોન્ટ વોન્ટ શુભ ઓલ્સો,
પણ આટલા બધા અશુભ વચ્ચે આ શુભ મળ્યું છે તો કંઈક મોક્ષની ઈચ્છા બી થાય છે. ચેક સાઇન કરવાથી પૈસા ન મળે, બેલેન્સ હોય અને ચેક સાઇન કરો તો તમને મળે. એમ જસ્ટ ડિઝાયરિંગ સત્સંગ યુ વોન્ટ ગેટ સત્સંગ. આ તમારું જે એમિરેટ્સ એક્સટેન્ડ થયા કરે છે કેટલું પુણ્યની બેલેન્સ હશે તમારી. આમ તો બીજી કોઈ એરલાઇનમાં ઇઝીલી યુ કેન ફ્લાય એન્ડ ગો, બટ યુ ટેક ધીસ બાનું એન્ડ સ્ટે બિકોઝ તમારી પુણ્ય હમણાં સ્ટ્રોંગેસ્ટ ઇન યોર લાઈફ. સ્ટ્રોંગેસ્ટ ઇન યોર લાઈફ. થોડા મહિનાઓ પછી ઉતરવાની જ છે તમારી પુણ્યાએ. બધું મળશે. કનેડિયન વેધર મળશે, કનેડિયન હાઉસીસ મળશે, કનેડિયન કમ્ફર્ટ્સ મળશે, બટ સ્ટીલ અ થોટફુલ પર્સન વિલ રિયલાઇઝ મારી પુણ્ય ખલાસ થઈ ગઈ છે, બિકોઝ સત્સંગ નથી.